करवाना हमारे स्कूल के लिए बनाया गया है। अगर आपको एक प्रोजेक्ट अच्छा लगे तो प्लीज़ हमारे इस वीडियो को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें। હું પાટણ મારી દીપેશ અમે પાટણથી શાસ્ત્ર શાસ્ત્રમાં અગિયાર સાયન્સમાં અભ્યાસ કરી રહ્યા છીએ. આજે હું તમારી વિકલ્પ ચાર પરિવર્તન આપણે તમારે આગળ પ્રોજેક્ટ રજૂ કરી વિકલ્પની છે RFID સેન્સર આધારિત આધુનિક કાર પાર્કિંગ. તેનો મુખ્ય હેતુ એ છે કે ઓછી જગ્યામાં વધુ કાર પાર્કિંગ કરી શકે. હવે આ પ્રોજેક્ટ કામ જે રીતે તમે અહીંયા જોઈ શકો અહીંયા આગળ એક આયર સેન્સર મૂકેલું છે જે ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ પ્રોડ્યુસ કરે છે જેની મદદથી કાર ડિટેક્ટ થાય છે અને ગેટ ઓટોમેટિકલી ઓપન થાય છે. હવે જે રીતે વ્યક્તિ પોતાની કારને આ ગેટથી આગળ લઈ જશે આયર સેન્સરની મદદથી ઓટોમેટિકલી ગેટ ક્લોઝ થઈ જશે. હવે આપણો અહીંયા આગળ વેટિંગ એરિયા છે. આ વેટિંગ એરિયામાં જેવી કાર જશે તે આયર સેન્સરના ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડને કારણે તે વાહનને ડિટેક્ટ કરશે અને જો ખાલી અમારું આ પાર્કિંગ સિસ્ટમ ઓપરેટ થશે અને જો ખાલી સ્લોટ આવશે હા સાહેબ. જો કોઈ વ્યક્તિ પોતાની કાર કંઈ આગળ એક આયર સેન્સર મૂકેલું છે જેવી કાર તેના ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડની ક્ષેત્રમાં આવશે તો તે સેન્સર આ કારને ડિટેક્ટ કરી દેશે અને ગેટ ઓટોમેટિકલી ક્લોઝ થઈ જશે. હવે જો ગેટ ઓપન થાય વ્યક્તિએ પોતાની કાર આગળ લઈ જશે એટલે જેવી કાર ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ સેન્સરની પાછી એની અસર હેઠળ આવશે તો ગેટ ઓટોમેટિકલી ક્લોઝ થઈ જશે. હવે આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ તે રીતે વેટિંગ એરિયા છે. એ વેટિંગ એરિયામાં પણ એક આયર સેન્સર છે જેની મદદથી ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ પ્રોડ્યુસ થશે અને જેવી કાર ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ ક્ષેત્રમાં આવશે તે રીતે આપણું પાર્કિંગ સિસ્ટમ વર્ક કરશે. અને જો ખાલી સ્લોટ ના હોય તો વ્યક્તિ પોતાને ખાલી સ્લોટ આવવાનો વેટ કર્યો અને જો ખાલી સ્લોટ આવે પોતાની કાર આગળ લઈ જઈ શકે છે અને કાર આમાં મેન પાવર વધુ છે અને આની અંદર કોઈ વસ્તુમાં ઓછી જગ્યામાં વધુ કાર પાર્કિંગ. અને હવે આપણે જે રીતે સિક્યોર તથા મોટા મોટા માનો કેટલાક કારો એક સાથે ઊભી રહે તેના કારણે ટ્રાફિકની સમસ્યાઓ ઉત્પન્ન થાય. જો આપણે આ પ્રકારના કાર પાર્કિંગ સિસ્ટમનો ઉપયોગ કરીએ તો આપણે ઓછી જગ્યામાં વધુ મલ્ટિપલ કાર પાર્કિંગ કરી શકીએ જેના કારણે ઓછી જગ્યામાં વધુ કાર પાર્કિંગ થઈ શકે તથા આ એકદમ સરળ હોવાથી ફૂલ્લી સેન્સર પર કામ કરશે તેના કારણે ઓછા સ્ટાફની જરૂરિયાત આ વર્ક કરી શકે. અને જે રીતે તમે અહીંયા જોઈ શકો આ એકદમ સરળ છે અને જો કોઈ વ્યક્તિને પોતાની કાર જોઈએ તો તેથી પાછી સરળતાથી લઈ શકે. આમાં આ એક ઇન્કમના સોર્સ તરીકે ઉપયોગી છે તથા આને આપણે ઓછા પૈસે પણ આ બનાવી શકીએ. ઓનલાઈન